કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગંગોત્રી સ્કૂલની અંદર દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. આપણે ઇકોનોમિકની અંદર, અર્થશાસ્ત્રની અંદર 15મો પાઠ જોતા હતા, આર્થિક વિકાસ. એમાં પહેલો પેરેગ્રાફ પ્રસ્તાવના, ત્યાર પછી આર્થિક વિકાસ, આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત, વિકાસશીલ દેશના લક્ષણો, એ બધી બાબતની ચર્ચા અગાઉ આપણે કરી ગયા હતા. ત્યાર પછી આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય, ભારતીય અર્થકારણનું માળખું છે, એમાં પ્રાથમિક, માધ્યમિક, સેવા. ત્યાર પછી ઉત્પાદનના 4 સાધનો, જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. અહીંયા સુધીની ચર્ચા અગાઉ આપણે કરી ગયા હતા કે આર્થિક વિકાસ બોર્ડની અંદર આ પાઠમાંથી ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખશું કે આર્થિક વિકાસ પાઠમાંથી બોર્ડની અંદર કેટલા માર્કનું પૂછે છે? તો કે 4 માર્ક્સ. કેટલા માર્ક્સ? 4 માર્ક્સ. 4 માર્ક્સનું બોર્ડની અંદર આની અંદરથી પૂછાય છે. 15મા પાઠમાંથી 4 માર્ક, 16મા પાઠમાંથી 4, 17માંથી 4 અને 18માંથી 4. ચારે પાઠમાંથી 4 માર્કનું એટલે 16 માર્કનું એ પૂછાય છે. હવે પેપરના જે માળખાની અંદર ઇતિહાસ છે, ઇતિહાસ, તો ઇતિહાસની અંદરથી 25 માર્કનું પૂછાય છે. ત્યાર પછી ભૂગોળ, ભૂગોળની અંદર 1 થી 7 પાઠ એટલે ઇતિહાસ, 8 થી 14 પાઠ એટલે ભૂગોળ, ભૂગોળની અંદર 25 માર્કનું. ત્યાર પછી ઇકોનોમિક, ઇકોનોમિકના 4 પાઠ, એમાંથી 16, અને ત્યાર પછી 19, 20 અને 21 આ 3 પાઠ એટલે નાગરિક, અને નાગરિકની અંદર 14 માર્ક, ટોટલ 80 માર્ક. આ 80 માર્કનું જે પેપરનું માળખું છે એમાં ઇતિહાસ, ભૂગોળ, ઇકોનોમિક અને નાગરિક શાસ્ત્ર, આ 4 વિભાગની અંદરથી 25 એટલે 50, 16 ને 14 એટલે 30, 50 ને 30, 80. 80 માર્કના પેપર સ્ટાઇલની અંદર સેક્શન એ ની અંદર 16 માર્ક, પછી 20 માર્ક, પછી 24 માર્ક અને ત્યાર પછી 20 માર્ક. આ રીતની જે પેપર સ્ટાઇલ છે. તો અહીંયા આપણે આર્થિક વિકાસની અંદર અગાઉ 2-3 લેક્ચર આપણે જોઈ ગયા. પહેલા લેક્ચરની અંદર આપણે બે ટોપિકની વાત કરી હતી કે પ્રસ્તાવના અને આર્થિક વિકાસ. ત્યાર પછી બીજા લેક્ચરની અંદર આપણે આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત, પછી વિકાસશીલ દેશના લક્ષણ, વિકાસશીલ અર્થતંત્ર અથવા જે દેશની માથાદીઠ આવક $735 થી વધુ હોય એને વિકસિત, અને $735 કરતાં ઓછી હોય એને વિકાસશીલ. એની અંદર જે 9 બાબતો છે, નીચી માથાદીઠ આવક ને વસ્તી વૃદ્ધિ ને કૃષિ પર અવલંબન, આવકની વહેંચણીની અસમાનતા, ગરીબી, બેરોજગારી, દ્વિમુખી અર્થતંત્ર, પાયાની અપર્યાપ્ત સેવાઓ અને આંતરરાષ્ટ્રીય વ્યાપારનું માળખું, એ બાબત જોઈ ગયા. પછી આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ આપણે ભણી ગયા કે શિક્ષક ભણાવે તો આર્થિક પ્રવૃત્તિ છે, ડોક્ટર ઓપરેશન કરે તો આર્થિક પ્રવૃત્તિ છે, પણ માતા બાળકનો ઉછેર કરે બિન આર્થિક પ્રવૃત્તિ છે. પૈસા માટે કરવામાં આવતી પ્રવૃત્તિ કંઈક આર્થિક બદલો મળવાનો હોય અને જે પ્રવૃત્તિ કરવામાં આવે છે એને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે, અને કંઈ મળવાનું ન હોય અને જે કામ કરવામાં આવે છે એને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય, અથવા સેવાના ક્ષેત્ર પર કરવામાં આવતી પ્રવૃત્તિ. કોઈ જગ્યાએ કેમ્પ અને કેમ્પની અંદર ફ્રી ઓફ ઓપરેશન કરવામાં આવે છે તો બિન આર્થિક પ્રવૃત્તિ છે. તો આ રીતે અર્થશાસ્ત્રની અંદર આર્થિક વિકાસ દેશને ધબકતો રાખવા માટે, દેશના અર્થતંત્રને મજબૂત કરવા માટે જે માથાદીઠ આવક ઊંચી હોવી જોઈએ, જીવન ધોરણ ઊંચું હોવું જોઈએ, અને એના માટે કેવા પ્રયાસ થઈ રહ્યા છે એ બાબતની ચર્ચા અગાઉ આપણે કરતા હતા. પછી ભારતીય અર્થકારણનું માળખું પણ જોઈ ગયા. પ્રાથમિક, ખેડૂત ખેતી કરે, મરઘા ઉછેર, બદકા ઉછેર, આ બધું પ્રાથમિકમાં આવે. ટાંચણીના ઉત્પાદનથી અણુશસ્ત્ર સુધીનું ઉત્પાદન એટલે માધ્યમિક એટલે બીજું, અને ત્યાર પછી સેવા, રેલવે, બેંક, શિક્ષણ, એ બધું સેવા. તો પ્રાથમિક, માધ્યમિક અને સેવા ભારતના અર્થતંત્રનું જે માળખું છે 3 ભાગમાં વિભાજિત થયેલું છે. ભારત જેવા દેશની અંદર પ્રાથમિક ક્ષેત્રનું મહત્વ વધુ છે, પણ ધીરે ધીરે માધ્યમિક અને સેવા ક્ષેત્રનું મહત્વ વધતું જાય છે. ભારતની અંદર 60% થી વધુ લોકો ગામડામાં રહે છે, ખેતી કરે છે, પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે, અને દેશની આવકમાં એનો હિસ્સો ફક્ત 60% લોકો મહેનત કરતા હોવા છતાં, 62% લોકો મહેનત કરતા હોવા છતાં એનો હિસ્સો માત્ર 23% થી 25% જેટલો હોય છે. માધ્યમિકનો હિસ્સો એનાથી વધુ હોય છે, અને સેવા ક્ષેત્રનો હિસ્સો ઓછા લોકો રોકાયેલા હોવા છતાં દેશની આવકમાં 49% અથવા 50% સમથિંગ એનો જે હિસ્સો છે. તો આ રીતે કોઈ પણ દેશની અંદર, અર્થકારણની અંદર, અર્થતંત્રના વિકાસની અંદર આજે પ્રાથમિક, માધ્યમિક અને સેવા એ માળખું પણ અગત્યનું કે મહત્વનું છે. એ જ રીતે ઉત્પાદનના 4 સાધનો આપણે જોઈ ગયા. જમીન, જમીન એટલે શું, મૂડી એટલે શું, શ્રમ એટલે શું, અને નિયોજક એટલે શું. જમીનની વ્યાખ્યા આપણે જોઈ ગયા કે જમીન એટલે તમામ પ્રકારની કુદરતી સંપત્તિ કે જેની અંદર જંગલો છે, નદીઓ છે, પહાડો છે, પર્વતો છે, એ બધું જમીનની અંદર આવે છે. કારણ કે એમાં પૃથ્વીના પેટાળમાંથી ખનિજો મળે છે, અને ખનિજોનો ઉપયોગ કરી અને આપણે વિકાસ કરી રહ્યા છીએ. બીજો મુદ્દો છે મૂડી. તો મૂડીની અંદર પણ આપણે જાણીએ છીએ કે ઉત્પાદન પ્રક્રિયાની અંદર ઉપયોગમાં આવે માનવ સર્જિત સાધનો, એમાં યંત્ર છે, ઓજારો છે, હથિયારો છે વગેરેનો પણ મૂડીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. અને શ્રમ,
ભૌતિક વળતર અથવા ભૌતિક બદલાની અપેક્ષાથી કરવામાં આવતો શારીરિક કે માનસિક પ્રયત્ન અથવા કાર્ય એટલે શ્રમ. શિક્ષક ભણાવે છે તેને મગજ ચલાવવાનું છે, ડૉક્ટર ઓપરેશન કરે છે તો તેને મગજ ચલાવવાનું છે, કઈ જગ્યાએ કાપો મારવો, શું કરવું, કઈ જગ્યાએ કદાચ એને ટાંકા લેવાય ડૉક્ટરને ખબર છે, ડૉક્ટર ન હોય તો કમ્પાઉન્ડ એ કામ નહીં કરે. તો આ રીતે બેંકની અંદર મેનેજર, તો મેનેજરને ખબર છે કઈ રીતે સાઇન કરવી, કેટલું કે એને લોન આપવી ન આપવી, તો મેનેજર વગર એનો પટાવાળો કદાચ લોન પાસ નહીં કરી દે, કારણ કે મેનેજર એ મેનેજર છે, પટાવાળો છે, બેંકની બુદ્ધિ અલગ છે, પગાર ધોરણ અલગ છે. તો આ રીતે શારીરિક અથવા માનસિક પ્રયત્ન, આર્થિક બદલાની અપેક્ષાથી કરવામાં આવતી શારીરિક કે માનસિક પ્રવૃત્તિ અથવા કાર્ય એટલે શ્રમ. અને જમીન, મૂડી અને શ્રમ ત્રણને વ્યવસ્થિત ગોઠવે અને ઉત્પાદન પ્રક્રિયા ઝડપી બનાવે, સ્પીડી બનાવે, એને પણ નિયોજક તરીકે ઓળખીએ છીએ. તો આ રીતે કોઈ પણ દેશની અંદર ઉત્પાદનના જે સાધનો હોય, જમીન હોય, શ્રમ હોય, મૂડી હોય અને યોગ્ય સાહસિક નિયોજક ન હોય તો પણ દેશનો વિકાસ ન થાય. તો દેશના વિકાસની અંદર આજે ચારે ચાર બાબતો અગત્ય તરીકે મહત્વની છે, એ બાબતની ચર્ચા પણ અગાઉ આપણે કરી ગયા હતા. આજની તારીખની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ આર્થિક વિકાસની અંદર આ બાબતો આપણે પેજ નંબર 120, 121 અને 22 આ ત્રણ પેજ જોઈ ગયા હતા. 120, 21, 22 અને 23 પેજ ઉપર આપણો જે મુદ્દો છે ઉત્પાદનના સાધનોની ફાળવણી એટલે એનો પ્રકાર, એનો વિભાગ. આજે ઉત્પાદનના સાધનો છે જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. આ ચારે ચારની ફાળવણી કઈ રીતે થાય છે અને એના આધારે પણ એ દેશના વિકાસની અંદર એનું પણ એ મહત્વ રહેલું છે. એટલે માનવીની જરૂરિયાતો અનંત છે, માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે અને જરૂરિયાત પૂર્તિ કરવાના સાધનો મર્યાદિત છે. આપણી જરૂરિયાત તો કે અમર્યાદિત છે. સાયકલ હોય તો લ્યુનાની ઈચ્છા થાય, લ્યુના હોય તો મોપેડ, દાખલા તરીકે બાઇકની ઈચ્છા થાય, બાઇક હોય તો કદાચ ફોર વ્હીલની ઈચ્છા થાય અને ફોર વ્હીલ હોય તો હેલિકોપ્ટર કે પ્લેનની ઈચ્છા થાય. તમે લખપતિ છો તો લખપતિમાંથી કરોડપતિ, કરોડપતિમાંથી અબજોપતિ અને અબજોપતિમાંથી કદાચ ખરવા નિખરવા આગળ વધવા માટેની જે અપેક્ષા છે. તો આ રીતે તમારું નામ કદાચ ગોંડલ છે તો ગોંડલની અંદર તમારું નામ હોય તેમ થાય કે રાજકોટમાં તો નહીં, ગોંડલમાંથી રાજકોટમાં હોય તેમ થાય કે ગુજરાતમાં તો નહીં, ગુજરાતમાં હોય તેમ થાય કે ભાઈ ભારતનો ફર્સ્ટ પહેલા નંબરનો ઉદ્યોગપતિ, અને ભારતનો હોય તો એમ થાય કે કદાચ વર્લ્ડની અંદર, વિશ્વની અંદર તો મારું નામ નહીં, આગળ વધવા માટેની જે અપેક્ષા. એટલે આપણે જે કહેવા એ જઈ રહ્યા છીએ કે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે, માણસની જરૂરિયાતો અમર્યાદિત છે અને સાધનો તો કે મર્યાદિત છે. જમીન વધવાની નથી. જે બાબતોની અંદર મૂડી છે એ માનવ શ્રમ દ્વારા, બચત દ્વારા ભેગી થઈ શકશે. તો અહીંયા આપણે જે વાત કરી રહ્યા છીએ કે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે અને જરૂરિયાતો પૂર્તિ કરવાના સાધનો છે મર્યાદિત છે. પહેલા 23 કરોડ વસ્તી હતી, અત્યારે કદાચ 101 અબજ 30 કરોડથી વધુ વસ્તી છે. એ જ ભારત દેશ, એટલું જ ક્ષેત્રફળ 32,92,054 અથવા 32,87,263 ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ ધરાવતું ભારત, એની અંદર 23 કરોડ લોકો રહેતા હતા, અત્યારે 1 અબજ 23 કરોડથી વધી ગયા. તો આ રીતે જમીનનો ટુકડો છે, પપ્પાના પપ્પા કે દાદા પાસે કદાચ 100 વીઘા જમીન હોય, પછી એ 100 વીઘા જમીનના કદાચ પપ્પાની 2 ભાઈ હોય તો 50-50 વીઘા એ ભાગ પડે. એમાં પાછા આપણે કદાચ 2 ભાઈ હોય તો 50માંથી 25-25 વીઘા, અથવા કદાચ 3 ભાઈ હોય તો એની અંદરથી એ રીતે ભાગ પડશે, 15-16 વીઘા જમીનનો ભાગ પડશે, જમીનના ટુકડા થવા લાગશે. તો આ રીતે વસ્તી વધે છે, જમીન નથી વધવાની, વસ્તી વધે છે. તો આ રીતે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે અને સાધનો એ મર્યાદિત છે. અને એના કારણે વિશ્વની અંદર કોઈ પણ દેશ પાસે અમર્યાદિત પ્રમાણમાં સાધનો ઉપલબ્ધ હોતા નથી. કોઈ પણ દેશ, અમેરિકા હોય, વિશ્વની મહાસત્તા અમેરિકા હોય કે કદાચ કોઈ પણ દેશ હોય, એની પાસે ઉત્પાદનના જે સાધનો છે એ અમર્યાદિત પ્રમાણે હોતા નથી, તો મર્યાદિત છે. આટલી જમીન એટલે એટલી જ જમીન, આટલું જ પાણી એટલે એટલું જ પાણી. તો આ રીતે માણસની જરૂરિયાતો અમર્યાદિત છે અને ઉત્પાદનના સાધનો એ મર્યાદિત છે. અને એની બે વચ્ચે બેલેન્સ રાખવું પણ મહત્વનું છે. અને એને માટેની બાબતો આપણે જોવાના છે. ઉત્પાદનના સાધનોની હંમેશા અછત રહેવાની. ઉત્પાદનના સાધનોની અછત, છત કોને કહેવાય, અછત કોને કહેવાય, એ બાબત પણ આપણે જાણીએ છીએ. માંગ વધે, પુરવઠો ઘટે એટલે અછત ઊભી થાય. અત્યાર સુધી કદાચ 10 રૂપિયાની 3 કોથમીરી પૂરી આવતી હતી, અત્યારે કદાચ બજારમાં લેવા માટે જઈએ તો 10 રૂપિયાની 50 ગ્રામ, 100 ગ્રામ કોથમી માટે તમારે 20 રૂપિયા ચૂકવવા પડે છે. ક્યારેક એવું બને છત હોય તો 5 રૂપિયાના કિલો ટમેટા મળે, 10 રૂપિયાના કિલો ટમેટા મળે, અને ક્યારેક એવું હોય તો 10 રૂપિયાના 250 ગ્રામ ન મળે. 80 રૂપિયાના કિલો તો 20 રૂપિયાના 250 ગ્રામ થયા. ક્યારેક કદાચ 40 રૂપિયાના 500 ગ્રામ ટમેટા મળે ને ક્યારેક 4 રૂપિયાના કિલો ટમેટા મળે, કારણ કે છત અને અછત. કોથમી, મેથી, મરચા, ઘણી વખત આપણે શાકભાજીમાં જોઈએ છીએ કે 10 રૂપિયાના કિલો કે 20 રૂપિયાના કિલો લીંબુ હોય અને ક્યારેક 30 રૂપિયાના 250 ગ્રામ લીંબુ હોય, કારણ કે છત અને અછત. ચોમાસાની અંદર કદાચ જે વસ્તુ છે, પાણી છે તો છત હોય, પણ ઉનાળાની અંદર પાણીની અછત હોય. એટલે હંમેશા આપણે જાણીએ છીએ કે ઉત્પાદનના સાધનોની હંમેશા અછત જ રહેવાની. ઉત્પાદનના જે સાધનો છે એની અછત રહેવાની. અને એના કારણે
પરિણામ સ્વરૂપે શું થાય કે દરેક દેશ પોતાની પાસે જે મર્યાદિત સાધનો છે તેનો ઉપયોગ કેમ કરવો, જરૂરિયાત એ અમર્યાદિત છે, સાધનો એ મર્યાદિત છે. કોઈ પણ દેશ પાસે અછત રહેવાની ઉત્પાદનના સાધનોની, જમીનની, મૂડીની, નિયોજકની, અને એના કારણે શું થવાનું કે એનો ઉપયોગ કેમ કરવો, ક્યાં કરવો, કેટલા પ્રમાણમાં કરવો વગેરે પ્રશ્નો એ ઉત્પાદનની આજે સાધનની ફાળવણીમાં ઉદ્ભવે છે. અને એના વિશેની ચર્ચા અહીં આપણે જે કરવાના છે. કોઈ પણ દેશ માટે અમેરિકાની વસ્તી ઓછી છે, અમેરિકામાં કદાચ 25 થી 30 કરોડ વસ્તી છે, 30 કરોડ વસ્તી છે. ભારતની 1 અબજ અને 30 કરોડથી વધુ વસ્તી છે. અમેરિકા કરતાં ભારતમાં 1 અબજ વધુ લોકો વસવાટ કરે છે. તો અમેરિકાનું ક્ષેત્રફળ ભારત કરતાં મોટું છે, ભારત કરતાં 4 ગણું મોટું ક્ષેત્રફળ છે. ભારત 25 પૈસા ગણો અને કદાચ અમેરિકા રૂપિયો ગણો. ભારત આ રૂમ જેવડો છે તો 4 રૂમ જેવડો અમેરિકા છે. ભારત કરતાં 4 ગણું ક્ષેત્રફળ અમેરિકા ધરાવે છે. કોઈ દેશ 6 ગણું, કોઈ દેશ 8 ગણું, કોઈ દેશ 10 કે 11 ગણું ક્ષેત્રફળ ધરાવે છે. રશિયા આપણા કરતાં કેટલો મોટો દેશ છે, વસ્તી ઓછી છે, ક્ષેત્રફળ વધુ છે, તો એ જગ્યાએ કદાચ છતના બદલે અછત અને છતનો ખ્યાલ એના ઉપર પણ રહેલો છે. ચોમાસાની અંદર એટલું પુષ્કળ પાણી હોય છે એટલે કઈ કે પાણીની છત છે, પણ ઉનાળાની અંદર પાણી હોતું નથી. એક બેડું પાણી ભરવા માટે અથવા 5 લીટર પાણી માટે લોકો ફાફા મારે છે, તો કહી શકાય કે પાણીની અછત છે. તો કોઈ પણ દેશ માટે સાધનોની અછત હોવાની અને એના કારણે જે મર્યાદિત સાધનો હોવાના અને મર્યાદિત સાધનોનો ઉપયોગ કેમ કરવો, ક્યાં કરવો, કઈ રીતે કરવો, કેટલો ઉપયોગ કરવો, અને આવા તો અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. અને એના કારણે જે ફાળવણી, એની ફાળવણી કેમ કરવી, કઈ રીતે તેનું વિભાગીકરણ કરવું, એ બધી બાબતો અગત્યની કે મહત્વની છે. અને એ જ બાબત આપણે જોવા જઈ રહ્યા છીએ કે ઉત્પાદનના સાધનોની ફાળવણી કેના આધારે કરવામાં આવે છે. તો એની અંદર આપણે 4 ટોપિક જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ 4 ટોપિકની અંદર અમર્યાદિત જરૂરિયાતો. આપણે જાણીએ છીએ કે માનવીની જરૂરિયાતો અસંખ્ય અને અમર્યાદિત છે. આપણે કદાચ સવારે ખાધું, નાસ્તો કર્યો તેમ થાય કે હવે જમવું નથી, પણ પાછી ભૂખ લાગશે બપોર થઈ તો. સવારે કદાચ 6 વાગે 7 વાગે નાસ્તો કર્યો, 2 ભાખરી ખાધી, એમ થયું કે ભાઈ પેટ એ ભરાઈ ગયું, હવે ખાવાની જરૂર નહીં. પણ બપોરે કદાચ 10, 10:30 થશે, 11 અને 12 થશે તો તરત થશે કે ભૂખ લાગી છે, ખાવાની જરૂરિયાત ઉદ્ભવી. અને આપણી અનેક જરૂરિયાત છે. ખાવા માટે અનાજ જોઈએ તો ઘઉં લેવા માટે પૈસા જોઈએ, કપડાં પહેરવા માટે પૈસા જોઈએ, કપડાની જોડી લેવા માટે 1000-1200 રૂપિયા જોઈએ, ફી ભરવા માટે કદાચ 25,000-30,000 રૂપિયા જોઈએ, મોબાઈલ લેવા માટે પણ પૈસા જોઈએ ને. આ માર્કર છે તો માર્કર લેવા માટે પણ પૈસા જોઈએ. કોઈ પણ આપણી જરૂરિયાત છે. મોબાઈલ હોય, મોબાઈલની અંદર કદાચ કવર લેવા માટે પૈસા જોઈએ. તો આ રીતે આપણી જરૂરિયાત છે. મોબાઈલ એક જરૂરિયાત છે, તેને ચાર્જ કરવા માટે પૈસા જોઈએ. દાખલા તરીકે નેટનો ઉપયોગ કરવા માટે હોમવર્ક ચેક કરવો હોય તેની અંદર નેટ નાખવું પડે. નેટ માટે પણ કદાચ 84 દિવસ અને એની અંદર 599-600 રૂપિયાનું રિચાર્જ કરવું પડે. તો આ બધી બાબતો, માણસની જરૂરિયાતો અનંત છે, માણસની જરૂરિયાતો અમર્યાદિત છે. આપણે સવારે ઉઠીએ ત્યાંથી સાંજે સૂઈએ ત્યાં સુધી વસ્તુ જોઈએ. સવારે ઉઠી તો કે ગરમ પાણી જોઈએ, નાહવા માટે તો કે લક્સ કે વિવિધ સાબુ જોઈએ, બ્રશ, કોલગેટ, આ બધી બાબતો જોઈએ. અરીસો જોઈએ મોઢું જોવા માટે, આ બધી બાબતો, માથું ઓરવા માટે દાંતીઓ જોઈએ. કોઈ પણ બહાર જઈએ છીએ તો કદાચ સારા કપડાં જોઈએ, બૂટ ચપ્પલ જોઈએ, સ્પ્રે જોઈએ. આ બધી બાબતો જોઈએ. અને એના માટે આપણી અનંત જરૂરિયાતો છે, અનેક ગણી જરૂરિયાતો છે, અમર્યાદિત જરૂરિયાતો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોતા હતા ઉત્પાદનના સાધનોની ફાળવણી, અને એની અંદર આપણે પહેલા મુદ્દાની ચર્ચા કરતા હતા. ઉત્પાદનના સાધનની ફાળવણીની જે બાબતો છે એમાં પહેલો મુદ્દો હતો અમર્યાદિત જરૂરિયાતો. અને અમર્યાદિત જરૂરિયાતની અંદર આપણે જોતા હતા કે માનવીની જરૂરિયાતો અસંખ્ય અને અમર્યાદિત છે. સંતોષાય નહીં, એક સંતોષાય તો બીજી ઉદ્ભવે, બીજી સંતોષાય તો ત્રીજી ઉદ્ભવે. તમને એમ થાય કે એક વખત લાખ રૂપિયા આવે તો લાખ રૂપિયામાંથી એમ થાય કે લખપતિ છીએ, કરોડપતિ બનીએ, કરોડપતિમાંથી અબજોપતિ, અબજોપતિમાંથી નિખરોપતિ આગળ વધવા માટેની જે અપેક્ષા છે. 1 માળનો બંગલો હોય તો એમ થાય કે 1 માળમાં શું થાય, 2 માળનો બંગલો હોવો જોઈએ. કોઈ પણ બાબતમાં 200 વારમાં મકાન હોય તો એમ થાય કે 200 વારમાં નહીં પણ 1200 વારમાં મકાન હોવું જોઈએ. 200 વીઘા જમીન હોય તો 200 વીઘામાં શું છે, 2000 વીઘા જમીન હોવી જોઈએ. માણસની જરૂરિયાતો છે, અસંખ્ય છે, અમર્યાદિત છે. અને એક જરૂરિયાતમાંથી બીજી જરૂરિયાત, અનેક જરૂરિયાતો ઉદ્ભવે છે. એક જરૂરિયાત પૂરી થઈ તેમાંથી બીજી જરૂરિયાત, અસંખ્ય પ્રકારની જરૂરિયાતો. ઘણી વખત ઘણી બધી જરૂરિયાતો વારંવાર સંતોષાવી પડે. અમુક જરૂરિયાત છે કે તરસ લાગી તો પીવું પાણી પીવું પડે. તરસ લાગી, એમ થયું કે ભાઈ તરસ લાગી છે, ગળું સુકાય છે તો પાણીની જરૂરિયાત ઉદ્ભવી. ખાવું, ભૂખ લાગી તો જરૂરિયાત છે. સવારે કદાચ નાસ્તો કર્યો, બપોરે જમ્યા, સાંજે કદાચ જમ્યા, અને એમ છતાં 11-12 વાગ્યા સુધી મોડે સુધી બેઠા હોય થઈ કે ગાંઠિયા ખાઈએ, નાસ્તો કરીએ. તો આ રીતે ખાધા પછી ખાવાની જરૂરિયાતો, પાણી પીધા પછી પાણી પીવાની જરૂરિયાતો, કોઈ પણ પ્રકારની અંદર. એક ગાડી હોય, 2 વ્હીલ હોય, એમ થઈ 2 વ્હીલમાંથી 4 વ્હીલ. 1 માળનું મકાન હોય તો 2 માળના મકાનની અપેક્ષા, કે ઉનાળાની અંદર ધાબુ તપે નહીં, 2 માળ હોય તો નીચે રહેવાની મજા આવે. તો આ રીતે
કોઈ પણ પ્રકારની અંદર એક ઘરની અંદર એક ગાડી હોય, 2-3 વ્યક્તિઓ થઈ કે જેટલી વ્યક્તિ હોય એટલી ગાડી હોવી જોઈએ. તો આ રીતે માણસની જરૂરિયાતો છે એ અસંખ્ય છે, અમર્યાદિત છે અને એક જરૂરિયાતમાંથી બીજી જરૂરિયાત ઉદ્ભવે છે. ઘણી વખત ઘણી બધી વારંવાર જરૂરિયાતો સંતોષવી પડે છે અને કેટલીક જરૂરિયાત વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસના કારણે પણ ઉદ્ભવે છે. વર્ષો પહેલા વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો કે વર્ષો પહેલા પપ્પાના પપ્પા કે દાદા, તો દાદાના વખતની અંદર આ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર હતી, મોબાઈલની જરૂર હતી નહોતી. અત્યારે કદાચ મોબાઈલ એક જરૂરિયાત છે. હોમવર્ક આપવા માટે, હોમવર્ક ચેક કરવા માટે, ઓનલાઈન એજ્યુકેશન માટે મોબાઈલ એક જરૂરિયાત છે, માણસની એક જરૂરિયાત છે. વર્ષો પહેલા કદાચ મોબાઈલની જરૂરિયાત નહોતી. વર્ષો પહેલા કદાચ બસની, ટ્રકની એ બધી જરૂરિયાતો એ લોકોને સંતોષાતી. ઘરનું 4 વ્હીલ જોઈએ એવું જરૂર નહોતું. અત્યારે કે ભાઈ ઘરે ફરવા માટે ગાડી તો જોઈએ ને, બસમાં થોડું જવાય, કે બહાર જવું હોય તો ગાડી જોઈએ. તો આ રીતે ઘણી બધી વિજ્ઞાન અને ટેકનોલોજી, આઈટી, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જે ઉદ્ભવ થવા લાગ્યો, વિજ્ઞાન અને ટેકનોલોજીનો જે વિકાસ થવા લાગ્યો અને એના કારણે પણ અમુક જરૂરિયાતો છે એ ઉદ્ભવવા લાગી. ઘણી બધી એવી જે જરૂરિયાતો છે આપણે જાણીએ છીએ કે વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે એ જરૂરિયાતો એ ઉદ્ભવી. એટલે આવી ઘણી બધી જરૂરિયાત છે. આમ અનેક કારણોસર જરૂરિયાતો અમર્યાદિત છે અને આથી આ જરૂરિયાતો પૂરી કરવા માટે જરૂરિયાતોની પસંદગી કરવી પડે છે. આપણો જે ટોપિક છે ઉત્પાદનમાં સાધનોની ફાળવણી, એની અંદર અમર્યાદિત જરૂરિયાતો અને અમર્યાદિત જરૂરિયાતની અંદર આપણે અમુક જરૂરિયાતની પસંદગી કરવી પડે. કોઈ પણ પ્રકારની અંદર કે ભાઈ એક સાથે 2 જરૂરિયાત ઉદ્ભવી, આ કરું કે આ કરું, એમાં પેલી પસંદગી કોને આપવી એ બાબત મહત્વની છે. એક જગ્યાએ લગ્નમાં જવાનું છે અને પરીક્ષા પણ છે, તો પરીક્ષાને પસંદગી આપવી કે લગ્નને પસંદગી આપવી. કોઈ પણ પ્રકારની અંદર ભણી ગણી લગ્ન કરી અને સાંસારિક જીવનમાં પ્રવેશ કરવો કે આ રીતે કે નોકરી કરવી કે આ બધી બાબતોની અંદર કે ફ્યુચર ભવિષ્ય બનાવવાની અંદર ધ્યાન દેવું, તો 2 બાબતો છે કે કદાચ ભવિષ્ય બની જાય, સારી જોબ મળી જાય, પછી સારું પાત્ર મળી શકે. લગ્નની જરૂરિયાત કદાચ 2 વર્ષ 5 વર્ષ પાછી ઠેલવી શકાય, પણ જે જરૂરિયાત છે ભણવાની, શિક્ષણની જરૂરિયાત છે, શિક્ષણ, સાક્ષરતા, એ પહેલા એ જરૂરિયાત સંતોષવી પડે. તો આ રીતે કોઈ પણ વરસાદ વરસે છે તો ખેડૂતને ખબર છે કે વરસાદ છે તો વાવણી વાવી દેવાય, પેલું જેટલી વાવણી વહેલી વવાય એવો પાક સારો થાય. પણ વરસાદ વરસતો હોય ત્યારે કે કોઈ ગારો છે અત્યારે નથી વાવવું, પછી વાવી દેશું, મહેમાન એવા છે તો રસને પૂરીને, શ્રીખંડને પૂરીને બનાવો, ખાઈએ, એ કાલ વાવી દેશું. તો એક દિવસ મોડી વાવણી વાવી, પણ એ જે મહેમાનના કરતા વાવણીને જે જરૂરિયાત પહેલી સંતોષવામાં આવી હોત તો કદાચ પાકમાં ફેર પડત, ઉત્પાદનની અંદર ફરક પડત. તો અહીંયા આપણો મુદ્દો એ છે કે આપણી અસંખ્ય જરૂરિયાતો છે. કઈ જરૂરિયાત પહેલા સંતોષવી, કઈ જરૂરિયાતને પાછળ ધકેલવી એ આપણને ખબર છે. આપણે 10મામાં છીએ વિદ્યાર્થી મિત્રો, તો ખાસ કરીને ટીવી તો કે ચાલશે, ટીવી વગર, મોબાઈલ વગર તો કે ચાલશે. તો હમણાં ઓનલાઈન એજ્યુકેશન છે એટલે મોબાઈલની જરૂર છે, બાકી મોબાઈલની જરૂર નથી. તો વિદ્યાર્થી છે, આપણી જરૂરિયાત છે શિક્ષણ, આપણી જરૂરિયાત છે ભણવું, અને એના માટે ટીવી કદાચ કોણ વસ્તુ છે, મોબાઈલ કદાચ એ બધી બાબતો છે, નેટ ને ઇન્ટરનેટ ને આ બધું, એના વગર પણ આગળ વધી શકાય. પણ કદાચ તમે જોબ કરો છો અને એની અંદર કંઈ નવું અપગ્રેડ કરવું હોય, એના માટે ઇલેક્ટ્રોનિક સાધનોની જરૂરિયાત છે, એના માટે તમે લેપટોપનો ઉપયોગ કરો છો, એના માટે ગૂગલ કે નેટનો કે ઉપયોગ કરો છો, એ જરૂરિયાત પછીની છે. પણ દાખલા તરીકે જે નાનું બાળક છે, નાના બાળકની જરૂરિયાત રમકડાની છે. એ નાના બાળકને રમકડા આપી દેશો અને રમકડાથી રમશે, પછી બીજી વસ્તુ કોણ બની જશે? પણ એ કદાચ રમકડા નહીં હોય તો બીજી જીદ કરશે, પણ રમકડા આપી દો એટલે વાત પૂરી થઈ ગઈ. એની અંદર તમે જેસીબી આપી દો તો ધૂળ ભરશે, અથવા નાની બાળકી હોય ને એને કદાચ ઢીંગલી આપી દો તો ઢીંગલાના લગ્ન કરશે, ગીત ગાય, એની અંદર બધું ચાલશે. તો આ રીતે આપણી અનેકવિધ જરૂરિયાતો છે. એક જરૂરિયાત પૂરી થાય તો બીજીમાંથી ત્રીજી અનેકવિધ જરૂરિયાતો ઉદ્ભવે છે. એમાં કઈ જરૂરિયાતને પહેલી પસંદગી આપવી અને કઈ જરૂરિયાતને પાછળ, એ વ્યક્તિ ઉપર આધારિત છે અને એનો આધાર દેશ ઉપર પણ રહેલો છે, પરિસ્થિતિ ઉપર પણ રહેલો છે. એ બાબત આપણે જાણીએ છીએ. તો ફર્સ્ટ, ઉત્પાદનના સાધનની ફાળવણી, એની અંદર પહેલો મુદ્દો આપણે ભણ્યા અમર્યાદિત જરૂરિયાતો. બીજો મુદ્દો છે જરૂરિયાતોમાં અગત્યતાનું ક્રમ. હવે આ જે જરૂરિયાતો છે એ જરૂરિયાતની અંદર અગત્ય કોને આપવું, પહેલો ક્રમ કોને આપવો, એ પણ આપણી અગત્યની કે મહત્વની બાબત છે. હવે અમર્યાદિત જરૂરિયાતો સામે ઉત્પાદનના સાધનો મર્યાદિત છે, જરૂરિયાતો અમર્યાદિત છે, સાધનો મર્યાદિત છે, અને એના કારણે કઈ જરૂરિયાત વધુ અગત્યની છે એ વ્યક્તિએ નક્કી કરવું પડે. અને કઈ જરૂરિયાતને અગત્યતાનો ક્રમ આપવો, ફર્સ્ટ પ્રાયોરિટી કોને આપવી, એ બાબત પણ એના માટે મહત્વની છે. અમુક જરૂરિયાત હોય એ સંતોષવી પડે. અમુક જરૂરિયાતને કદાચ તરસ લાગી તો પાણી પીવું પડે, ભૂખ લાગી તો ખાધા વગર કદાચ આખો દિવસ ચાલે, 2 દિવસ ચાલે, પણ પાણી વગર નહીં ચાલે. તો આ રીતે ઓક્સિજન તરતા નથી આવતું, પાણીમાં ગયા
તરત જ આપણે ઉપર આવીએ છીએ શ્વાસ લેવા માટે, કારણ કે ઓક્સિજન નહીં મળીએ તો મરી જશું. તો આ રીતે હવામાંથી ઓક્સિજન મળવો જોઈએ. પહેલા ઓક્સિજનની જરૂર છે, પછી કદાચ પાણીની જરૂર છે, પછી કદાચ અનાજની જરૂરિયાત છે, અને પછી કદાચ બીજી જરૂરિયાત સંતોષી શકાય. તો આ રીતે જરૂરિયાતની અંદર અગત્ય કેને આપવું, ફર્સ્ટ પહેલી પ્રાયોરિટી કોને આપવી, એ પણ આપણા ઉપર બાબત એ ડિપેન્ડ રાખે છે. આપણે 10મું ભણીએ છીએ, 10મું પૂરું કરી લીધું તો 11માં આવ્યા, 11 સાયન્સમાં, 11, 12, 2 વર્ષ FY, SY, TY, આ 5 વર્ષ આપણે વ્યવસ્થિત સારું ભણી લઈએ, 5 વર્ષ મહેનત કરી લઈએ તો પછીની જિંદગી 50 વર્ષ આરામથી જીવન જીવી શકીએ. અને 5 વર્ષ એન્જોય કરવામાં જાય, કારણ કે તરુણ અવસ્થા છે. આ અવસ્થા એ ઉછળકૂદની અવસ્થા છે, ઘણી બધી એવી જે સેન્સિટિવ અવસ્થા છે, અને 5 વર્ષની અંદર આપણે એન્જોય કરીએ, મોજ કરીએ, તો પછી પાછળની આખી જિંદગી 5 વર્ષ મોજ કરીએ તો 50 વર્ષ બધા મજૂરી કરવી પડે. 5 વર્ષ મહેનત કરી અને પાછળની જિંદગી શાંતિમય જીવવી, કે 5 વર્ષ મોજ કરી અને પાછળની જિંદગી એ રીતે જીવવી, એ આપણા ઉપર આધારિત છે. તો આ રીતે પરીક્ષા છે અને મામાના દીકરાના લગ્ન છે. પેપરની અંદર વાંચવું મહત્વનું છે અને લગ્નમાં જવું મહત્વનું છે. લગ્નમાં જવું કે વાંચવું, લગ્ન કદાચ બીજી વખત હશે, મામાના દીકરાના બદલે માસીના દીકરાના કે પાડોશમાં કે ભાઈના કે કોઈના લગ્ન હશે, પણ કદાચ પરીક્ષા બીજી વખત નહીં આવે. એક વખત પરીક્ષા ગઈ પછી આપણે એવું નથી કહેતા કે 10મું એટલે સિંહ આવી જ નથી. 10માની અંદર એટલું આવ રાખવાની જરૂર નથી. 10મું છે, થોડાક આપણે એના માટે ગંભીર બનીએ, વાંચવામાં લખવામાં ધ્યાન આપીએ અને થોડી મહેનત વધારીએ અને સારામાં સારી ટકાવારી આવી જાય. અશક્ય નથી, નથિંગ ઇમ્પોસિબલ ઇન ધીસ વર્લ્ડ. આ દુનિયામાં કંઈ અશક્ય નથી. કાળા માથાનો માનવી ધારે તો વાઘ પણ મારે. એ વિલ થાય નહીં, હવે મન હોય તો માંડવે છવાય. તો આ રીતે આપણે અગત્યતાનું ક્રમ, અગત્ય પ્રાયોરિટી કોને આપવી, શું કરવાનું છે, એ પણ એટલું જ અગત્યનું કે મહત્વનું છે. જે જરૂરિયાત વધુ અગત્યની હોય એને પ્રથમ સંતોષવી પડે અને ત્યારબાદ અન્ય જરૂરિયાત સંતોષી શકાય. એટલે આ રીતે ઉત્પાદનના સાધનો છે એ મર્યાદિત છે, અને મર્યાદિત સાધનોની અંદર અગત્ય કોને આપવું, ફર્સ્ટ પ્રાયોરિટી કોને આપવી, એ નક્કી કરવું એ વ્યક્તિ ઉપર આધારિત છે. એક જમીનનો ટુકડો છે, તે જમીનના ટુકડાની અંદર કદાચ ઘઉં વાવવા કે ચણા વાવવા. જો ઘઉં વાવશું તો ચણા નહીં વવાય, ચણા વાવશું તો કદાચ જીરું નહીં વવાય. તો મહત્વ શું છે? ઘઉં જરૂરિયાત છે તો ઘઉં વાવી શકાય, ચણા કે જીરું તો બજારમાંથી લઈ શકાય. તો આ રીતે આપણી પહેલી પ્રાયોરિટી પસંદગી એ કોને આપણે આપીએ છીએ. ઘણા બધા લોકોની પસંદગી બહુ ઊંચી હોય. નોકરી તો કે 5000ની નોકરી હું થોડો શું કરું, મારે તો 50000ની નોકરી જોઈએ. કોઈ પણ બાબતની અંદર પ્રાયોરિટી બહુ ઊંચી હોય, પસંદગી બહુ ઊંચી હોય. કોઈ પણ જગ્યાએ કોઈ જોવા જાય તો કે ભાઈ તો ઠીક, હવે શિક્ષણ થોડું ઓછું છે, અથવા એ જાડી છે, અથવા કે ઊંચી છે, કાળી છે, કોઈ પણ બાબતમાં પસંદગી એની એવી હોય, ઐશ્વર્યા રાય જેવી પસંદગી હોય, અને ત્યાર પછી કદાચ એ પસંદગી ઊંચી પસંદગીમાંથી ઊંચી પસંદગીની અંદરથી હા ન પાડે અને વરસ 2 વરસ 5 વરસ વહી જાય અને પછી કદાચ એ હા પાડે તો સામેવાળા ના પાડે. આ વસ્તુ બની શકે. એટલે પસંદગીની અંદર આપણે ખ્યાલ રાખવો પડે. પસંદગી આપણે આપણા પ્રમાણમાં રાખીએ તો બરાબર છે. પસંદગીની બાબતની અંદર એટલે પ્રાયોરિટી, પસંદગી કોને આપવી એ મહત્વની છે, બરાબર છે, વ્યક્તિ ઉપર આધારિત છે. આપણી પાસે એવી કેપેસિટી હોય, એટલે બધા કેટેબલ હોય, જાહો જહાલી હોય તો ઊંચી પસંદગી ચાલે. બાકી કાંઈ ન હોય, ઘણી વખત અમુક લોકો પાસે કાંઈ ન હોય, વાતો એ મોટી મોટી કરે, ટૂંકની અંદર હાથી જેવી મોટી વાતો કરે અને હોય નહીં કાંઈ. તો આ રીતે લોકોને ખબર છે કે ખાલી અથવા બપીદાસ છે, અથવા શરૂઆતમાં ખબર ન હોય તો ધીરે ધીરે ઓળખી જાય છે અને સમાજમાં એની વેલ્યુ ઘટે છે. તો આપણો મુદ્દો એ છે કે આપણા દેશની અંદર અર્થતંત્રને ધબકતો રાખવા માટે, આપણા દેશને ધબકતો રાખવા માટે, દેશના વિકાસ માટે, માથાદીઠ આવક માટે, જીવન ધોરણ માટે આપણી જે ઉત્પાદનના સાધનોની જે જમીન, શ્રમ, મૂડી અને નિયોજકની પસંદગી કરીએ છીએ એની અંદર અમર્યાદિત જરૂરિયાતો, પછી બીજો મુદ્દો આપણે ભણ્યા જરૂરિયાતોની અંદર અગત્યનો ક્રમ કોને આપવો, ફર્સ્ટ પ્રાયોરિટી કોને આપવી, એ બાબત પણ એટલી જ મહત્વની છે. ત્યાર પછી કારણ શું? તો કે જરૂરિયાત અમર્યાદિત છે અને સાધનો મર્યાદિત છે, અને બે વચ્ચે આ વસ્તુ એ મહત્વની છે. પછી મર્યાદિત સાધનો. મર્યાદિત સાધન એટલે શું? તો કે જમીન, શ્રમ, મૂડી, એ બધા ઉત્પાદનના જે સાધનો છે એ કુદરતી અને માનવી સંપત્તિ પણ હોય. માણસ મહેનત કરે તો સંપત્તિ એકઠી થાય. જંગલ છે, નદી છે, તળાવ છે, પશુ પંખી છે, જેનું સર્જન કુદરત કરે તેને કુદરતી કહેવાય, અને જેનું સર્જન માનવ કરે, મહેનત કરી એને સાંસ્કૃતિક વારસો કહેવામાં આવે. આપણે ભણી ગઈ ઇતિહાસની અંદર કે સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો, અને કુદરતી વારસો અથવા એ વારસાને આપણે પ્રાકૃતિક વારસો કહીએ છીએ. તો જમીન એ કુદરતી છે,
પણ માણસ એ જમીન ઉપર વાવે, એની અંદર નીંદે, ખોદે, મહેનત કરે અને લાખ, 2 લાખ કે 5 લાખનો કપાસ કરે, એ જ જમીનને ખેડે, એમાં ખાતર વાવે, એમાં પુષ્કળ મહેનત કરે અને એની અંદર જ 10 લાખની મગફળી પણ કરે. કારણ કે માણસ મહેનત કરશે, માણસ પોતાની બુદ્ધિ ચલાવશે તો સારામાં સારું ઉત્પાદન થશે. બાકી બુદ્ધિ નહીં ચલાવે અને વાવણી થશે અને બધા લોકો વાવે અને કાંઈ નહીં કરે તો ખડ ઉગશે. બધા લોકો કદાચ મહેનત કરશે, કપાસ વાવે, નીંદે, ખોદે, એને બધું મહેનત કરવી પડે, પ્રયત્ન કરવો પડે, વાડીએ જવું પડે, એ છોડ ઉચકાવીને જોવું પડે કે આમાં લીલા કલરની ઈયળ તો નથી ને, આમાં કાળી ઈયળ તો નથી ને, આમાં ચૂચિયા પ્રકારની જીવાત તો નથી ને, આમાં સફેદ મચ્છી તો નથી ને, કઈ દવા છાંટવી, ક્યારે ખાતર આપવું, ક્યારે પાણી આપવું, અને તમે કાંઈ ન કરો તો તમારા જમીનના ટુકડામાં કાંઈ નહીં થાય સિવાય કે ખડ. તો આ રીતે મહેનત કરવી પડે. તો આપણે વાત એ કરીએ છીએ કે ઉત્પાદનના સાધનોની અંદર મુખ્યત્વે કુદરતી સંપત્તિ અને માનવી સંપત્તિ હોય છે. અમુક કુદરતી છે, અમુક માનવી છે, પણ કુદરતી સંપત્તિ ઉપર માનવી મહેનત કરી અને અઢળક પુષ્કળ ઉત્પાદન લઈ શકે છે. એટલે આ રીતે તમામ સાધનો મર્યાદિત છે. જમીન તો કે મર્યાદિત, જંગલ તો કે મર્યાદિત, પાણી, તો આ બધી બાબતો છે મર્યાદિત છે. અને એ મર્યાદિત હોવાના કારણે એનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો પડે. ખોટું આડેધડ આપણે પાણી ન વાપરીએ. 11મા પાઠ આપણે જોઈ કે 90, 91, 92, 93, 4 પેજ જળ સંસાધન કે નદી પર બંધ બાંધવામાં આવ્યા છે, કારણ કે આપણી જરૂરિયાત છે. 84% પાણી સિંચાઈમાં ઉપયોગી છે. હજી પણ આપણા દેશમાં વિદ્યાર્થી મિત્ર 2/3 જમીન, 2/3 જમીન એ સિંચાઈ ઉપર આધારિત છે, વરસાદ ઉપર આધારિત છે. આ બધું આપણે જાણીએ છીએ કે પંજાબમાં 90% જમીન સિંચાઈનો લાભ મળ્યો છે, ગુજરાતમાં 25% જમીન સિંચાઈનો લાભ નથી મળ્યો અને એના કારણે પંજાબથી આપણે પાછળ છીએ. તો આ રીતે કુદરતી સંસાધનો છે, કુદરતી સાધનો છે, પાણી છે, જમીન છે, જંગલ છે, જળ, જંગલ, આ બધી બાબતો એ કુદરતી છે. એનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બાગ બગીચાની અંદર કે હોશ બેસ્તીની અંદર કે આપણે વાત કરી ગયા કે પાણીના ભરાવાથી બચાવવાની વાત, પાણીને બચાવવાની વાત, વૃષ્ટિ જળ સંચય કરવાની વાત, વૃષ્ટિ જળ, પુષ્ટિ જળ, ભૂમિગત જળ, જળનું શું મહત્વ છે, જળ એ જીવન અને જળ એ શરીરનો અભિન્ન હિસ્સો છે, એ સુધીની વાતો પણ એની અંદર આપણે કરી ગયા. તો અહીંયા મર્યાદિત સાધનો કેવા છે તો કે મર્યાદિત છે. અને મર્યાદિત સાધનો હોવાના કારણે શું થાય તો તેનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પેટ્રોલ એ મર્યાદિત છે, એનો કરકસરપૂર્વક ઉપયોગ કરીએ. સીએનજી, એલપીજી, પીએનજી આડેધડ એનો ખોટો ઉપયોગ ન કરીએ. ખોટા વાહન એ હમે કોઈ 2 વ્યક્તિ ભેગી થાય, વાહન ચાલુ હોય તો વાહન બંધ રાખીને વાત કરીએ, અથવા એક જગ્યાએ બીજી જગ્યાએ જવું હોય તો બાઇકના બદલે કદાચ સાયકલનો ઉપયોગ કે ચાલીને જઈ શકાય. વોકિંગ ઇઝ બેસ્ટ એક્સરસાઇઝ, અથવા સાયકલિંગ એ પણ સારામાં સારી એક્સરસાઇઝ છે. બધી બાબતો આપણે જાણીએ છીએ. એટલે અમુક બાબતો ઉત્પાદનના સાધનો એ મુખ્યત્વે કુદરતી સંપત્તિ અને માનવી સંપત્તિ છે. આ તમામ સાધનો મર્યાદિત છે, તેથી તેનો કરકસરપૂર્વક, ઔચિત્યપૂર્વક, વિવેકપૂર્ણ એનો ઉપયોગ કરવો જોઈએ અને પસંદ કરેલ જરૂરિયાતને લક્ષ્યમાં લઈ અને સાધનોની ફાળવણી કરવી પડે. જે પસંદગી કરી એની અંદર ઉત્પાદનના સાધનની ફાળવણીની પસંદગી એના ઉપર પણ આધારિત છે કે કોઈ પણ બાબતની અંદર જરૂરિયાતને લક્ષ્યમાં લઈને આપણી જરૂરિયાત છે પાણી તો તેના માટે પાણીની બચત કરીએ. આપણી જરૂરિયાત છે પૈસા તો પૈસાની બચત કરીએ. આપણી જરૂરિયાત છે ખાવા માટે અનાજ તો અનાજનો ખોટો બગાડ થતો અટકાવીએ. તો આ રીતે આપણે જે ઉત્પાદનના સાધનની ફાળવણીની જે પદ્ધતિઓ જોઈએ છે, ઉત્પાદનના સાધનની ફાળવણી કેને આધારે થાય છે અને એ આધારની અંદર આપણે 4 બાબતો ઉત્પાદનના સાધનની ફાળવણી એ અમર્યાદિત જરૂરિયાતોમાં અગત્યના અનુક્રમ, પછી મર્યાદિત સાધનો અને ત્યાર પછી સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. સાધનોનો વૈકલ્પિક ઉપયોગ એટલે શું? વિકલ્પો એટલે કોઈ પણ પ્રશ્ન છે કે વર્લ્ડની અંદર, વિશ્વની અંદર સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે, અમેરિકા, રશિયા, ભારત કે બર્મા? તો આપણને ખબર છે કે વર્લ્ડની અંદર, વિશ્વની અંદર સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ઇન્ડિયા, આપણો ભારત દેશ છે. વર્લ્ડની અંદર, વિશ્વની અંદર સૌથી મોટી સામ્યવાદી ધરાવતો દેશ, 4 વિકલ્પો A, B, C, D, અને એની અંદર રશિયા, થાઈલેન્ડ, હોંગકોંગ અને જાપાન. તો આપણને ખબર છે કે સૌથી મોટો દેશ એટલે રશિયા, USSR. તો આ રીતે વિશ્વમાં પહેલી લોકશાહી કદાચ આવી હોય તો અમેરિકાની અંદર, પણ વર્લ્ડની અંદર, વિશ્વની અંદર મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. વસ્તીમાં પહેલું સ્થાન ચીન, બીજું સ્થાન ભારત. તો વિકલ્પો એક અથવા બીજો. 2 પ્રશ્ન છે કે 39મો પ્રશ્ન છે તો એની અંદર નકશો છે, પણ 35મો પ્રશ્ન છે કે એના અથવાની અંદર બીજો પ્રશ્ન છે. 35મો પ્રશ્ન એની અંદર જે ગણિત શાસ્ત્રના પિતા અથવા આર્યભટ્ટનું યોગદાન, એના અથવાની અંદર કદાચ વાસ્તુશાસ્ત્ર. તો આ અથવા વિકલ્પ, કોઈ પણ વિકલ્પ કોને કહેવામાં આવે છે તો કે વૈકલ્પિક. એટલે જરૂરિયાત સંતોષવા માટે, આપણી જરૂરિયાત છે પાણી, તો તરસ લાગી તો તમે પાણી પીને તરસ છીપાવી શકો, અથવા એ 10 રૂપિયાની લીંબુ સોડા પી અને તમે તરસ છીપાવી શકો, અથવા થમ્સઅપ પીને પણ તરસ છીપાવી શકો. તો આ રીતે
તમારી જે જરૂરિયાત છે તરસ છીપાવવી, અને તરસ છીપાવવા માટે તમે અલગ અલગ પ્રકારનો વિકલ્પ પસંદ કરો છો. તમને ભૂખ લાગી, કડકડતી ભૂખ લાગી, તમે રસોડામાં ગયા, રસોડાની અંદર જઈને ગરવો દાખલા તરીકે ઝાકરીઓ જુઓ છો, રોટલી નથી, એમ થઈ ગયો રોટલી નથી, અને બીજું ફાફાફોરા કરો છો, એમાં એક ડબરો હાથમાં આવી જાય છે અને એની અંદર કદાચ સેવ મમરા હોય અથવા ચવાણું હોય, તો તમે ચવાણું કે સેવ મમરા ખાવ છો. તમારી જરૂરિયાત હતી કે કદાચ રોટલી અથવા અથાણું ખાવાની ઈચ્છા હતી કે રોટલી અથાણું ખાવું છે, શાક ન હોય તો કાંઈ નહીં, પણ એના બદલે કદાચ તમે સેવ મમરા ખાધા, ચવાણું ખાધું, અથવા એના બદલાની તો તમારી પાસે તીખા ગાંઠિયા કે શક્કરપારા હાથમાં આવ્યા અને તમે ખાધું, અને તમારી જે ભૂખ હતી એ ભૂખ સંતોષાની. તો વિકલ્પ રોટલાના બદલાની અંદર એ વિકલ્પ છે. તમારી જરૂરિયાત છે ખાવું, અને એના માટે તમે હોટલ ડ્રીમલેન્ડમાં જમવા જાઓ અને પંજાબી તમે જમો છો તો કદાચ 300-400 રૂપિયાનું બિલ આવે, પણ એના બદલે એમ થાય કે ગુજરાતી જમવું છે અને તમે માલધારીની અંદર કે ખોળદીપની અંદર જાઓ અને 100 રૂપિયાની અંદર કદાચ જમીને આવો. કદાચ કોઈ મોટી હોટલમાં ગયા તો 400 રૂપિયામાં જઈમાં શાક રોટલી દાળ ભાત, અને કોઈ ગુજરાતી હોટલની અંદર જઈમાં તો કદાચ 100 રૂપિયાની અંદર તમે ભરપેટ જમીન નીકળો છો. અથવા કોઈ રીકડીની અંદર તમે જમો છો તો 30 કે 40 રૂપિયામાં જમો છો, અથવા કદાચ 10 રૂપિયાનું પાર્લે બિસ્કિટનું પેકેટ લે અને તમે તમારી ભૂખને મિટાવી શકો. તો 10 રૂપિયાથી પણ એ ભૂખ મિટાવી શકાય, 100 રૂપિયાથી પણ મિટાવી શકાય, અને કદાચ અનલિમિટેડ 500 રૂપિયાથી પણ તમે તમારી ભૂખ એ મિટાવવા માટેનો પ્રયત્ન કરો છો. તો અહીંયા સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. હવે જરૂરિયાત સંતોષવાના સાધનો મર્યાદિત છે. છત એટલે હું, અછત એટલે હું, માંગ એટલે હું, પુરવઠો એટલે હું, આ ચાર બાબતની વસ્તુની વિદ્યાર્થી મિત્રો આપણને ખબર હોવી જોઈએ કે જે વસ્તુ પુષ્કળ છે એને છત કહેવાય, નથી એને અછત કહેવાય. માંગ વધે, લાવો થવા લાગે એટલે માંગ વધી, પુરવઠો ઘટ્યો એટલે અછત થઈ. માંગ ઘટી, પુરવઠો વધ્યો એટલે છત થઈ, અને એના હિસાબે એનો ભાવ ડાઉન થાય છે. ઘણી વખત સોનાનો ભાવ નીચો હોય અને ઘણી વખત સોનાનો ભાવ ઊંચો હોય. અમુક વસ્તુ સસ્તી હોય, અમુક વસ્તુ મોંઘી હોય, તો વધઘટ થવાનું કારણ માંગ અને પુરવઠો. કારણ કે ઇકોનોમિક છે, આપણે અર્થશાસ્ત્ર ભણી રહ્યા છીએ. ઇકોનોમિકની અંદર અર્થશાસ્ત્ર ઉપર આખા દેશનો આધાર છે. શા માટે અમેરિકાના ડોલર પ્રમાણે ભારતનો રૂપિયો વધઘટ થાય? શા માટે ઇંગ્લેન્ડના પાઉન્ડ પ્રમાણે ભારતના રૂપિયાની વધઘટ થાય? અલગ અલગ દેશનું ચલણ ઊંચું છે, ભારતનો રૂપિયો નીચો છે, કારણ કે બીજાના દેશ કરતાં ભારતનો જીડીપીનો દર નીચો છે. અને એ બાબત આપણે સમજી રહ્યા છીએ કે સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. અને વૈકલ્પિક ઉપયોગ એટલે શું? તો કે જરૂરિયાત સંતોષવાના સાધનો મર્યાદિત છે. એટલું જ નહીં, પરંતુ વૈકલ્પિક ઉપયોગ પણ ધરાવે છે. ઉત્પાદનનું કોઈ સાધન એક કરતાં વધુ ઉપયોગમાં આવતું હોય તો તે સાધન અનેક ઉપયોગ ધરાવે છે. હવે ઉત્પાદનના 4 સાધનો જમીન, શ્રમ, મૂડી, નિયોજક આપણે જાણીએ છીએ, અથવા મૂડી છે તો મૂડીનો વિકલ્પ છે. તમારી પાસે પૈસા હોય તો તમે બેંકમાં રોકી અને વ્યાજ મેળવી શકો. એ બેંકના બદલે કદાચ કોઈ જગ્યાએ પ્લોટ લઈ અને એની અંદર એ તમે રોકી શકો, અથવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે બાંધકામની અંદર રોકી શકો, અથવા શેરબજારની અંદર રોકી શકો. તમે સોના ચાંદીની અંદર કદાચ 5 લાખ રૂપિયા કે 10 લાખ રૂપિયાની ચાંદી લ્યો અને એની અંદર અથવા સોનાનું બિસ્કિટ તમે ખરીદ કરો અને કદાચ રાખી મૂકો, ભાવ વધે ત્યારે કદાચ વેચો, અથવા લગડી લ્યો. તો આ રીતે આપણો પ્રશ્ન એ છે કે વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે. ઉત્પાદનનું કોઈ પણ સાધન એક કરતાં વધુ ઉપયોગમાં આવતું હોય તો તે સાધન એ અનેક ઉપયોગ ધરાવે છે. આ સાધન એક સમયે એક જ ઉપયોગમાં લઈ શકાય. શા માટે? તો કે દાખલા તરીકે તમારી પાસે મૂડી છે, એ મૂડીમાંથી તમે એવું વિચારો કે શેર બજારમાં રોકવા છે તો કદાચ તમે સોનું નહીં લઈ શકો. તમે એમ થાય કે આપણે સોનું ખરીદ કરવું છે તો કદાચ એમ થાય કે સોના કરતાં ચાંદી સારું, પણ સોનાની અંદર તમે 5 લાખ રોક્યા તો ચાંદીમાં નહીં રોકી શકો. તમારી પાસે એક જમીનનો ટુકડો હોય, કોઈ સ્કૂલ હોય, સ્કૂલમાં ગ્રાઉન્ડ હોય, એમ થાય કે ભાઈ એમાં મંદિર બનાવવું છે તો કદાચ એ મેદાન નહીં રહે. એને થાય કે મેદાન રાખવું છે તો મંદિર એ નહીં બને. તો આ રીતે મંદિર બનાવશો તો એ ગ્રાઉન્ડ જતું રહેશે, અને ગ્રાઉન્ડ રાખશો તો મંદિરની અપેક્ષા જતી રહેશે. એટલે અનેક ઉપયોગ ધરાવે છે. એક જ જમીનનો ટુકડો એક વખત એક ઉપયોગમાં આવે છે. તમને જે કપાસ વાવવો છે તો કપાસ તમે વાવો તો કદાચ મગફળી નહીં વાવી શકો. એમ થાય કે મગફળી વાવી તો કદાચ મગફળી કાઢીને ઘઉં થાય, પણ કદાચ કપાસ કાઢીને ઘઉં કરવા એ થાય કે ન થાય. પાણીની સુવિધા હોય તો થાય, બાકી ન પણ થાય. તો આ રીતે જમીનનો એક જ ટુકડો એક વખત એક જરૂરિયાત સંતોષાય છે. તો આ રીતે આ સાધનો એક સમયે એક જ ઉપયોગ ધરાવે છે. તેથી આ ઉપયોગ એ વૈકલ્પિક છે તેમ કહેવાય છે. વૈકલ્પિક એટલે આના અર્થમાં 4 વિકલ્પ છે. કાં તમે એ લખો, કાં બી લખો, કાં સી અને કાં ડી લખો. કોઈ પણ બાબતમાં આર્થિક વિકાસ, કોઈ પણ દેશનો આર્થિક વિકાસ ક્યારે થયો ગણાય? કે માથાદીઠ આવકમાં વધારો થયો, સામાજિક વિકાસ થયો, લોકોની માથાદીઠ આવક વધી, લોકોના જીવન ધોરણમાં સુધારો થયો. એની અંદર A, B, C અને પછી કદાચ હોય કે આપેલ તમામ, તેનો જવાબ આપેલ તમામ આવે. કારણ કે માથાદીઠ આવક વધી,
સામાજિક વિકાસ થયો, આર્થિક વિકાસ થયો, લોકોના જીવન ધોરણમાં સુધારો થયો, તો જ કહી શકાય કે દેશનો એ આર્થિક વિકાસ થયો. બાકી વસ્તી વધી ગઈ, 2 માંથી 4, 4 માંથી 8 કે 8 માંથી 16 થઈ ગયા, વસ્તીમાં વધારો થયો એટલે આર્થિક વિકાસ ન થાય. વસ્તીમાં વધારો થાય એમ આર્થિક વિકાસ પણ મહત્વનો છે. 10 વર્ષ પહેલા તમે 10,000 કમાતા હો અને અત્યારે 10,000 કમાવો છો તો મોંઘવારી વધી, 10 બદલે 15 કે 20 કમાવા પડે. મોંઘવારી વધે એમ પૈસાની જરૂરિયાત વધે અને પૈસા મેળવવા પડે, એના માટે મહેનત કરવી પડે, એના માટે એવા પ્રકારની જોબ, એના માટે એવા પ્રકારનું ટેલેન્ટ વિકસાવવું પડે. અને કારણ કે તમારી જરૂરિયાત વધી, પેલા બાટલો સસ્તો મળતો હતો, પેટ્રોલ સસ્તું હતું, મોબાઈલ વગર ચાલતું હતું, દૂધનો ભાવ ઓછો હતો, હવે દૂધની અંદર, ગોળની અંદર, ખાંડની અંદર, ઘીની અંદર બધી જગ્યાએ ભાવ વધ્યો અને 10-15 હજાર રૂપિયામાં પૂરું નહીં થાય, 25-30 હજાર રૂપિયા ઘર ચલાવવા માટે જોશે તો કહી શકાય કે સામાન્ય રીતે તમે જીવન જીવી શકો કરકસરપૂર્વક. હું તો એવું કહું છું કે તમે 25-30 હજાર રૂપિયા કમાતા હો, રોજ 1,000 રૂપિયા કમાતા હો તો કરકસર રીતે જીવન જીવી શકો. હાઈ ફાઈ કે જાહો જહાલીપૂર્ણ જીવન જીવવા માટે તો કદાચ લાખ રૂપિયા ઓછો પડે, કારણ કે ફેન ફતૂરની અંદર તો જેટલા રૂપિયા હોય એટલા જાય. તો અહીંયા આપણો મુદ્દો એ છે કે ઉત્પાદન છે, સાધનોનો જે વૈકલ્પિક ઉપયોગ કઈ રીતે થાય છે. વૈકલ્પિક ઉપયોગ એટલે એક વખતે એક જરૂરિયાત એટલે ઉપયોગ એ વૈકલ્પિક છે એમ કહેવાય. જેમ કે જમીનની અંદર ઘઉંનો પાક વાવીએ તો બાજરી, મગફળી કે અન્ય પાક લઈ શકાતા નથી. તમે ઘઉં વાવીએ, ઘઉં વાવ્યા તો એમ થાય કે ભાઈ ઘઉં વાવ્યા તો ચણા નહીં થાય, કારણ કે ચણાનો પાક, જીરુંનો પાક, ઘઉંનો પાક એ બધા ખરીફ પાક નથી, રવિ પાક છે. ચોમાસામાં જે લેવામાં આવે, ચોમાસામાં વરસાદ થાય, અત્યારે વરસાદી માહોલ છે, અત્યારે જે વરસાદ પડે છે, વાવવાની સિઝન છે, તો ચોમાસાની અંદર લોકો કપાસ વાવે, ચોમાસાની અંદર લોકો મગફળી વાવે. અત્યારે ઘઉં ન વાવે, ચણા ન વાવે, જીરું ન વાવે, ઈસબગુલ ન વાવે, તરબૂચ, ટેટી જેવો પાક ન વાવે, કારણ કે એ પાક અલગ છે, ચોમાસામાં લેવામાં આવતો પાક. હવે મગફળી કાઢી, દિવાળીથી દેવ દિવાળી વચ્ચેનો સિઝન, 4 મહિના, 3.5 મહિના, 4 મહિનાની અંદર મગફળી પાકી ગઈ, મગફળી કાઢી અને કદાચ ઘઉં, તો ઘઉં એ ખરીફ પાક નથી પણ રવિ પાક છે, મગફળી એ ખરીફ પાક છે, ચણાનો પાક, જીરુંનો પાક, ઈસબગુલનો પાક, આ બધા પાક છે, રાઈનો પાક એ બધા રવિ પાક છે, શિયાળુ એ પાક છે, અને તરબૂચ, ટેટી એ બધા પાક છે, ઉનાળુ પાક છે, કારણ કે એ બાબત ભારત કૃષિમાં આપણે જોઈ લઈએ. તો જમીનના એક ટુકડા ઉપર તમે ઘઉંનો પાક વાવ્યો તો બાજરી, મકાઈ કે મગફળીનો પાક લઈ શકતા નથી. જમીનના અન્ય ઉપયોગ એ જતા કરવા પડે છે. તો ઘઉં થશે તો ચણા નહીં થાય, એક પાક લેતા એક પાક જતો કરવો પડે છે. એટલે આ રીતે આપણે જે ઉત્પાદનના સાધનોની ફાળવણી જોતા હતા અને ઉત્પાદનના સાધનની ફાળવણીની અંદર આપણે 4 મુદ્દા ભણ્યા. એટલે આમ ઉપરોક્ત પરિસ્થિતિમાં વધુમાં વધુ જરૂરિયાત સંતોષાય એ રીતે ચીજ વસ્તુઓ અને સેવાના ઉત્પાદનની અંદર સાધનની ફાળવણી એ કરવામાં આવે છે. એટલે આ રીતે ઉપરોક્ત એટલે 4 બાબતની અંદર વધુમાં વધુ જરૂરિયાત સંતોષાય, આપણી જરૂરિયાત વધુમાં વધુ રીતે સંતોષાય એ રીતે એ જે વસ્તુઓ છે અથવા સેવા છે એમાં ઉત્પાદનના સાધનની ફાળવણી કરવામાં આવે છે. એક બેંક આપણને 7% વ્યાજ આપે છે, એક બેંક આપણને 5% વ્યાજ આપે છે, તો 5%ના બદલે 6%ના બદલે કદાચ આપણે 7% વ્યાજ બેંક આપતી હશે, એની અંદર આપણે પૈસા રોકશું. મહિન્દ્રા કોટક બેંક 7% વ્યાજ આપતી હોય, કદાચ બેંક ઓફ ઇન્ડિયા 6% વ્યાજ આપતી હોય અને એક બેંક કોઈ 5.5% વ્યાજ આપતી હોય, તો આપણે 5.5 કરતા 1 લાખ મૂકીએ 5,500 આપે, 1 લાખ મૂકીએ 6,000 આપે અને 1 લાખના બદલામાં 7% વ્યાજ આપે 7,000 આપે, તો આપણને તો 1,000 રૂપિયા ફાયદો થયો ને. તો આ રીતે આપણે કોઈ પણ વાડીએ તમે કામ કરવા માટે જાઓ 300 રૂપિયા અને કદાચ કડિયા કામ કરવા માટે જાઓ તો 500 રૂપિયા, તો વાડી કામ કરવા કરતાં કડિયા કામ કરવું જોઈએ. તો આ રીતે વધુ પૈસા મળશે કે કામ કરવું છે. તમે તમારા રૂપિયા કદાચ કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર રોકો તો આટલું વળતર મળે, 18% મળે, અને બેંકની અંદર કદાચ 6% મળે, તો બેંક કરતાં કદાચ આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર કે પ્લોટિંગની અંદર રૂપિયા રોકવા જોઈએ, જેથી કરીને 2 લાખના, 5 લાખના, 10 લાખનો પ્લોટ લીધો હોય તો 10 લાખના 20 લાખ થતા વાર નહીં લાગે, પણ બેંકની અંદર એટલું વ્યાજ નહીં મળે. તો આ રીતે આપણો જે મુદ્દો એ છે કે ઉત્પાદનના જે સાધનો છે એની ફાળવણી એ અમર્યાદિત જરૂરિયાતો વારંવાર સંતોષવી પડે છે. જરૂરિયાતમાં અગત્ય ફર્સ્ટ પ્રાયોરિટી કોને આપવી, પછી મર્યાદિત સાધનો મર્યાદિત છે, જરૂરિયાતો મર્યાદિત છે, અને સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. કોઈ પણ સાધનો એ વિકલ્પ ધરાવે છે, વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે. એક જરૂરિયાત સંતોષવા માટે બીજી જરૂરિયાત તમારે જતી કરવી પડશે. એક જગ્યાએ કદાચ લગ્ન છે, મામા દીકરાનું લગ્ન છે, ફઈના દીકરાનું લગ્ન છે, તો બેમાંથી એક જગ્યાએ તમે હાજરી આપી શકશો, 2 જગ્યાએ કદાચ પહોંચવું શક્ય નહીં બને. તો આ રીતે એક જરૂરિયાત પૂરી કરવા માટે બીજી જરૂરિયાત કદાચ જતી પણ કરવી પડે. તો આ રીતે આ જે ઉત્પાદનના સાધનો કોઈ પણ ચીજ વસ્તુ છે અથવા સેવા છે એમાં ઉત્પાદનના સાધનની
ફાળવણીની પદ્ધતિ એ બધી બાબતોમાં ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. ઇકોનોમિકને ધ્યાનમાં રાખી, અર્થશાસ્ત્રને ધ્યાનમાં રાખી અને ઉત્પાદનના સાધનની ફાળવણીની પદ્ધતિ એ કરવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે આજની તારીખની અંદર આ 30-40 મિનિટના લેક્ચરની અંદર એક ટોપિક ભણ્યા અને એ ટોપિક એટલે ઇકોનોમિકની અંદર પેજ 123 અને 24 પેજ ઉપર ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિ અને એની અંદરના 4 મુદ્દા. અમર્યાદિત જરૂરિયાતો. અમર્યાદિત જરૂરિયાત કોને કહેવાય? જરૂરિયાતની અંદર ફર્સ્ટ પહેલી પ્રાયોરિટી કોને આપવી, ત્યાર પછી મર્યાદિત સાધનો અને ત્યાર પછી સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. એ 4 બાબતો છે. થેન્ક્સ. ઓકે, ફરી મળશું ત્યારે આપણે જે ઉત્પાદનના સાધનની ફાળવણીની જે પદ્ધતિઓ છે, બજારવાદી પદ્ધતિ કોને કહેવાય, સમાજવાદી પદ્ધતિ કોને કહેવાય અને મિશ્રવાદી પદ્ધતિ કોને કહેવાય, એટલે મિશ્ર અર્થતંત્ર, બજારવાદી અર્થતંત્ર અને સમાજવાદી અર્થતંત્ર, આ જે 3 ટોપિક છે. આપણા દેશની અંદર કદાચ મૂડીવાદી છે, રશિયાની અંદર કે ચીનમાં સમાજવાદી છે અને અમુક દેશની અંદર મિશ્ર અર્થતંત્ર છે. તો એના લાભ, એના લક્ષણો, એના ફાયદા, એના ગેરફાયદા વગેરેની ચર્ચા જે છે એ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરની અંદર, આના પછીના લેક્ચરની અંદર આપણે જશું. ઓકે, વંદે માતરમ. ભારત માતા કી જય. આવજો, ફરી મળશું.